હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહાપીપરિયા ચેનલ। આજે આપણે એક ગુજરાતી ટ્રેડિશનલ ડિશ બનાવવાના છીએ જેનું નામ છે ગોળ ચૂરમાના લાડવા, જે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે બનાવીશું। તો મારો આ વિડીયો તમે અંત સુધી જરૂર જુઓ। જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ મારી ચેનલ સ્નેહાપીપરિયાને સબસ્ક્રાઇબ કરો, સાથે મને મારા ફેસબુક પેજ સ્નેહાપીપરિયા વ્લોગમાં પણ ફોલો કરો। તો ચાલો હવે આપણે લાડવા બનાવવાની શરૂઆત કરીએ। જેના માટે એક મોટા વાસણમાં 2 મોટા બાઉલ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે। અહીંયા ભાખરીનો લોટ આવે છે એ લીધો છે અને અડધા બાઉલથી ઓછો એવો રવો લેવાનો છે। હવે આપણે આ લોટમાં 7 થી 8 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે મોણ માટે। હવે મોણ એડ કર્યા પછી આપણે આ લોટને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનો છે। આ લાડવા એકદમ આપણે ટ્રેડિશનલ રીતે જ બનાવવાના છીએ। હવે હાથેથી સરસ રીતે આપણે લોટ મિક્સ કરી દેવાનો છે અને હવે આપણે અહીંયા લોટ બાંધવા માટે ગરમ પાણીનો યુઝ કરવાનો છે, ઠંડા પાણીનો યુઝ નથી કરવાનો। અહીંયા આપણે હુંફાળું એવું ગરમ પાણી લેવાનું છે અને આ લોટ આપણે એકદમ કઠણ બાંધવાનો છે, એટલે જરૂર પડે તેમ આપણે પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે। હવે હાથની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે। હવે તમે જોઈ શકો છો આપણે સરસ રીતે લોટ જેવું બંધાઈ ગયું છે। તો હવે આપણે આના મુઠિયા વાળવાના છે। અહીંયા આપણે મુઠિયા બંને હાથની મદદથી આવી રીતે આંગળીઓને પ્રેસ કરીને વાળવાના છે અને વજન દઈને વાળવાના છે અને જરૂર પડે તેમ આપણે પાણી એડ કરતા જવાનું છે અને મુઠિયા બનાવતા જવાનું છે। તમે જોઈ શકો છો અહીંયા આપણે લોટ કઠણ જ રાખવાનો છે અને આવી રીતે આપણે બધા જ મુઠિયા રેડી કરી લેવાના છે। હવે ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે થોડો એવો લોટ નાખીને ચેક કરી લેવાનું છે। હવે આપણું તેલ ગરમ છે, આપણે આ મુઠિયા લો ટુ મીડિયમ ફ્લેમે જ તળવાના છે। તો હવે આપણે આ ગરમા ગરમ તેલમાં મુઠિયા એડ કરી દેવાના છે। અહીંયા આપણે આ મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે। વચ્ચે આપણે એક વખત મુઠિયાને પલટી દેવાના છે। તો હવે આશરે 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને સરસ રીતે તળાઈ ગયા છે। તો આપણે તેને બહાર કાઢી લઈએ અને એક દસ્તાની મદદથી આવી રીતે આપણે ભાંગી લેવાના છે, જેથી મુઠિયા સરસ ઠંડા પણ થઈ જાય જલ્દીથી અને આપણે જ્યારે મિક્સરમાં તેને ક્રશ કરીએ ત્યારે જલ્દીથી એ ગ્રાઇન્ડ પણ થઈ જાય। તો હવે આપણે આ બધા મુઠિયાને આવી રીતે તોડી લઈશું અને બાકીના મુઠિયાને આપણે તળી લઈએ। તો હવે આપણે આ મુઠિયા સરસ ઠંડા થઈ ગયા છે, તો એક મિક્સી જારમાં આપણે આ મુઠિયાને એડ કરી દેવાના છે અને હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ। તો હવે આપણે મુઠિયા ગ્રાઇન્ડ કરી લીધા છે, તો હવે આપણે એક મોટા વાસણમાં તેને એડ કરી દેવાનું છે। જો અહીંયા કોઈ આખા ભાગું મુઠિયું રહી ગયું હોય તો આપણે તેને અલગ કાઢી લેવાનું છે અને ફરીથી તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ। તો તેવી જ રીતે આપણે બધા મુઠિયાને ગ્રાઇન્ડ કરીને સરસ રીતે ભૂક્કો રેડી કરી લેવાનો છે। તો હવે આપણે ગોળ લેવાનો છે। અહીંયા મેં એક મોટા બાઉલ જેટલો ગોળ લીધો છે। અહીંયા તમે દેશી ગોળ પણ લઈ શકો છો। આ ગોળ મેં આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે। તો હવે આપણે એક પેનમાં એક મોટા બાઉલથી થોડું ઓછું એવું ઘી લીધું છે। હવે આપણે આ ઘીને સૌપ્રથમ મેલ્ટ થવા દેવાનું છે। ઘી મેલ્ટ થઈ જાય પછીથી આપણે ગોળ એડ કરી દેવાનો છે। હવે આપણે મીડિયમ ફ્લેમે જ આ ગોળને આપણે આવી રીતે મેલ્ટ થવા દેવાનો છે। હવે અહીંયા આપણે 1 મિનિટ સુધી આપણે ગોળને આવી રીતે જ્યાં સુધી ગોળમાંથી બબલ્સ નીકળે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે। અહીંયા આપણે કોઈ જાતનો પાયો નથી લેવાનો। સરસ રીતે ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે લોટમાં એડ કરી દેવાનું છે। તો તમે જોઈ શકો છો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ। સરસ રીતે ગોળ મેલ્ટ થઈ ગયો છે। તો હવે આ મેલ્ટ કરેલા ગોળને આપણે જે મુઠિયાનો ભૂક્કો કર્યો છે તેમાં એડ કરી દેવાનો છે અને અહીંયા આપણે 4 થી 5 એલચીનો ભૂક્કો એડ કરવાનો છે, જે એકદમ ઓપ્શનલ છે, પરંતુ એલચીનો સ્વાદ લાડવામાં સારો આવશે એટલે એડ કર્યો છે। હવે એક ચમચાની મદદથી આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। જો અહીંયા તમને
ઘીની જરૂર જણાય તો મેલ્ટ કરેલું ઘી એડ કરી શકો છો, અથવા ગળપણની જરૂર જણાય તો દળેલી ખાંડ અથવા મેલ્ટ કરેલો ગોળ પણ એડ કરી શકો છો. તો હવે સરસ રીતે મિક્સ કર્યા પછી અહીંયા આપણે કાજુ અને બદામની કતરી એડ કરવાની છે અને થોડી એવી દ્રાક્ષ એડ કરવાની છે. હવે આપણે હાથની મદદથી જ આ સરસ રીતે ચૂરમાને મિક્સ કરી લેવાનું છે અને બંને હાથની મદદથી આવી રીતે આંગળીઓને પ્રેસ કરીને આપણે લાડવા બનાવવાના છે. અહીંયા આપણે આ લાડવા એકદમ હળવા હાથે બનાવવાના છે, બહુ પ્રેસ નથી કરવાનું, નહીંતર આપણું ઘી બધું બહાર નીકળી જશે. તો હવે આપણે આવી જ રીતે બધા લાડવા રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કેવા સરસ લાડવા આપણા રેડી થયા છે. એકદમ ટ્રેડિશનલ રીતે આપણે લડ્ડુ બનાવ્યા છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરો. તો હવે આપણે બધા લાડવા વાળી લીધા છે. તો હવે આપણે આંગળીને ઘીવાળી કરીને તો આવી રીતે આપણે ખસખસ લગાવી દેવાની છે. આપણે બધા લાડવામાં ખસખસ લગાવી દઈએ. તો હવે આપણા લાડવા રેડી છે. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે મને મારા ફેસબુક પેજ સ્નેહા પીપરિયા વ્લોગમાં પણ ફોલો કરો. થેન્ક યુ.